ગુડ ઇવનિંગ. ગુડ ઇવનિંગ. તમારા લોકોની બાજુ છે પવન વરસાદ એવું બધું? હા મેમ. જસ્ટ મારામાં મેસેજ આવ્યો કે વિધિન 3 અવર્સમાં હેવી રેઇન જે છે એનું આગાહી છે એન્ડ પવન જે છે એનું. ઓકે, સો લાસ્ટલી જે છે પેસમેકર સ્ટાર્ટ કર્યું હતું કાલે. પેસમેકર જે છે સો 2 ટાઈપ્સના ડિવાઇસીસ હશે. ટેમ્પરરી ઓર પરમનન્ટ ડિવાઇસીસ જે છે પ્લેસ કરવામાં આવે વિચ પ્રોવાઇડ્સ electrical stimulation and maintains the heart rate when the client's intrinsic pacemaker fails to provide an adequate rate. જે ક્લાયન્ટ હશે એમના જે ઇન્ટ્રિન્સિક પેસમેકર્સ જે છે ઇટ મીન્સ કે જે એબી નોડ જે છે જે એસએ નોડ જે છે જે વર્ક કરે છે સેમ એવું વર્ક જે છે ટેમ્પરરી ડિવાઇસ ઓર પરમનન્ટ ડિવાઇસ જે છે કરશે. એમાં સેટિંગ્સ જે છે સેટ હોય છે. સેટિંગ્સ જે છે એમાં સિંક્રોનસ પેસમેકર્સ હોય છે. સિંક્રોનસ પેસમેકર્સ જે છે જે હાર્ટ રિધમ જે છે ક્લાયન્ટ એને સેન્સ કરશે દેન એને બેઝડ ઓન હાર્ટ રિધમ જે પેસમેકર જે છે સ્ટિમ્યુલેશન પ્રોવાઈડ કરશે. ઇફ ઇન્ટ્રિન્સિક રેટ જે છે એ ફોલ ડાઉન થશે એટલે કે જે સેટ કરેલો જે છે રેટ પેસમેકર જે છે એમાં ઇફ એ રેટ કરતા જો ડિક્રીઝ થઈ ગયા હશે ઇન્ટ્રિન્સિક હાર્ટ રેટ તો જે ટેમ્પરરી જે પેસમેકર પ્લેસ કરવામાં આવ્યો છે પરમનન્ટ પેસમેકર જે પ્લેસ કર્યું છે એ ડિપોલેશન જે છે એને સ્ટિમ્યુલેટ કરશે અને હાર્ટ રેટ જે છે ને નોર્મલ આવવાનું ટ્રાય કરશે. એન્ડ એસિંક્રોનસ પેસમેકર્સ જે જનરલી એની રેટ જે છે સેટ કરેલી હોય છે કે રિગાર્ડલેસ ઓફ ક્લાયન્ટ્સ ઇન્ટ્રિન્સિક રિધમ ક્લાયન્ટ જે છે એની રિધમ જે છે એને સેન્સ કરવાનું કે એવું કંઈ વર્ક નહીં કરે બટ જે સેટ કરેલી જે પલ્સ રેટ જે છે સો જે રેટ જે છે એ જ એના બેઝ પર ફિક્સ રેટ પર જે છે એ એસિંક્રોનસ પેસમેકર વર્ક કરશે. ઓવરડ્રાઈવ પેસિંગ suppresses the underlying rhythm in tachydysrhythmias so that the sinus node will regain control of heart. Now, spikes જે છે જોતું when pacing stimulus is delivered to the heart, a spike straight vertical line is seen on the monitor or ECG strip. જ્યારે બી ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલસ જે છે ડિલિવર થતા હશે પેસિંગ સ્ટિમ્યુલસ હાર્ટની અંદર તો સ્પાઇક જે છે એક સ્ટ્રેટ વર્ટિકલ લાઇન જે છે એ મોનિટરની અંદર ઓર ECG સ્ટ્રીપ જે છે એમાં દેખાશે. Spikes precede the chamber being paced. Spike preceding a P wave indicates that the atrium is paced, and a spike preceding the QRS complex indicate the ventricle is being paced. Spikes જે છે એ જો પ્રેઝન્ટ હોય તો એ શો કરે છે કે ચેમ્બર જે છે એની અંદર ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન જે છે પાસ ઓન થઈ રહ્યા છે. એ પી વેવ જે છે એની અગર સ્પાઇક હોય ઇટ મીન્સ કે એટ્રિયમ જે છે એમાં સ્ટિમ્યુલેશન જે છે પાસ ઓન થઈ રહ્યા છે. ક્યુઆરએસ જો હોય પ્રેઝન્ટ એટલે ક્યુઆરએસ કોમ્પ્લેક્સ જે છે એને અફેક્ટ કરે તો ઇટ મીન્સ કે જે વેન્ટ્રિકલ્સ જે છે એની અંદર ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન પાસ થઈ રહ્યું છે. An atrial spike followed by a P wave indicates atrial depolarization, and ventricular spike followed by a QRS complex represent ventricular depolarization. This is referred to as a capture. Capture જે છે એને કહેવાય કે જ્યારે પી વેવ જે છે સ્પાઇક જે છે એના પછી પી વેવ હોય સ્પાઇક જે છે એના પછી ક્યુઆરએસ કોમ્પ્લેક્સ હોય તો એ શો કરે છે કે એટ્રિયલ એન્ડ વેન્ટિક્યુલર ડિપોલેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. ટેમ્પરરી પેસમેકર્સ નોન ઇન્વેઝિવ ટ્રાન્સક્યુટેનિયસ સ્પેસિંગ જે છે એની અંદર હશે. નોન ઇન્વેઝિવ પ્રોસિજર છે. ટ્રાન્સક્યુટેનિયસ સ્પેસિંગ જે છે એ ઇમ્પલ્સિસ જે છે પાસ ઓન કરશે. ટેમ્પરરી પેસમેકર્સ નોન ઇન્વેઝિવ ટ્રાન્સક્યુટેનિયસ સ્પેસિંગ ઇઝ યુઝડ એઝ અ temporary emergency measure in the profoundly bradycardic or asystolic client until invasive pacing can be initiated જ્યાં સુધી જે પરમનન્ટ જે છે ઇન્વેઝિવ પેસમેકર જે છે પ્લેસ ના કરવામાં આવે ત્યાં સુધી જે છે નોન ઇન્વેઝિવ ટ્રાન્સક્યુટેનિયસ સ્પેસિંગ જે છે યુઝ કરવામાં આવે. ટેમ્પરરી ઇમરજન્સી મેઝર્સ છે એના તરીકે લાર્જ ઇલેક્ટ્રોડ પેડ્સ આર placed on client's chest and back
and connected to an external pulse generator. જે લાર્જ ઇલેક્ટ્રોડ પેડ્સ હોય છે ક્લાયન્ટના ચેસ્ટ પર જે છે પ્લેસ કરવામાં આવે પ્લસ જે બેક હોય છે ત્યાં પ્લેસ કરવામાં આવશે કે જે એક્સટર્નલ પલ્સ જનરેટર તરીકે એની સાથે કનેક્ટેડ હશે. જે પેડ્સ જે છે એનાથી ઇમ્પલ્સીસ પાસ ઓન થશે, જે જનરેટર જે છે એની સાથે connected હશે. Wash the skin with soap and water before applying electrodes. It is not necessary to shave the hair or apply alcohol or tinctures to the skin. Alcohol tincture apply કરવાની જરૂર નથી and it is not necessary to shave hairs. Place the posterior electrode between the spine and left scapula behind the heart, avoiding placement over the bone. જે સ્પાઇન જે છે એન્ડ જે લેફ્ટ સ્કેપ્યુલા જે છે બંને વચ્ચેનો જે પાર્ટ જે છે ત્યાં જે બેક સાઈડમાં જે ઇલેક્ટ્રોડ પેડ જે છે પ્લેસ કરવામાં આવે. જે પ્લેસમેન્ટ જે છે એમાં બોન જે છે એની સાથે કનેક્શન ના હોવું જોઈએ. સો એટલા માટે જે સ્પાઇન જે છે અને લેફ્ટ સ્કેપ્યુલા જે છે બંને વચ્ચેનું જે સ્પેસ જે છે ત્યાં પ્લેસ કરવામાં આવશે. પ્લેસ ધ એન્ટીરિયર ઇલેક્ટ્રોડ બિટવીન V2 and V5 પોઝિશન ઓવર ધ હાર્ટ. જે હાર્ટ જે છે એમાં V2 and V5 જે હોય છે જે આપણે ECG જે છે એની લીડ્સ પ્લેસમેન્ટ કરીએ છીએ તો એ જે V2 અને V5 વચ્ચેનું જે પ્લેસ જે છે ત્યાં anterior electrode જે છે પ્લેસ કરવામાં આવે. Do not place the anterior electrode over breast tissue, rather displace the breast tissue and place the electrode under the breast. Breast tissue જે છે એના પર પ્લેસ નહીં કરવાનું, એની જગ્યાએ જે breast tissue જે છે ડિસ્પ્લેસ કરો and under the breast જે છે electrodes જે છે એને પ્લેસ કરવાના. Do not take the pulse or blood pressure on left side. The result will not accurate because of the muscle twitching and electrical current. Ensure that electrodes are in good contact with the skin. Set pacing rate as prescribed. Establish stimulation threshold to ensure capture. Electrodes જે છે એ સ્કિનના ગુડ કોન્ટેક્ટમાં હોવો જોઈએ, એટલે કમ્પ્લીટલી જે છે સ્કિનની સાથે અટેચ હોવું જોઈએ. પ્લસ પેસિંગ રેટ જે છે એની અંદર સેટ કરવામાં આવે કે જેનાથી સ્ટિમ્યુલેશનના થ્રેશોલ્ડ જે છે એ તમે એસ્ટાબ્લિશ કરી શકો. If loss of capture occurs, assess the skin contact of the electrode and increase the current until capture is regained. Now capture જે છે if એ પ્રેઝન્ટ ના હોય કે જે ડિપોલરાઇઝેશન થતું હતું એ ફીલ ના થતું હોય તો તમે જે છે એવું આઈડેન્ટિફાઈ કરી શકશો. સ્કિન જે છે એના કોન્ટેક્ટમાં ઇલેક્ટ્રોડ્સ નથી એટલા માટે અસેસમેન્ટ કરવાનું એ જે પ્લેસમેન્ટ જે છે ઇલેક્ટ્રોડનું એ ત્યાં છે કે નહીં. ઇફ જો કેપ્ચર જે છે લોસ થઈ ગયો હોય તો કરંટ જે છે એને ઇન્ક્રીઝ કરીને કેપ્ચર જે છે એને રિગેઇન કરવામાં આવે. ઇવેલ્યુએટ ધ ક્લાયન્ટ ફોર ડિસ્કમ્ફર્ટ from cutaneous and muscle stimulation. Administer analgesics as needed. Invasive transvenous pacing જે છે બી જોયું હતું. જે pacing જે છે એમાં લીડ વાયરનો યુઝ કરવામાં આવે. Pacing lead wires is placed through the antecubital, femoral, jugular or subclavian vein into the right atrium or right ventricle so that it is in direct contact with endocardium. જે લીડ વાયર્સ જે છે એનો યુઝ કરવામાં આવશે. એન્ટીક્યુબાઇટલ વેઇન છે ઓર ફિમોરલ વેઇન છે, જુગુલર વેઇન જે છે, સબક્લેવિયન વેઇન જે છે એના થ્રુ રાઇટ એટ્રિયમમાં ઓર રાઇટ વેન્ટ્રિકલ્સ જે છે એમાં જે છે ડાયરેક્ટલી વાયર્સ જે છે એ કનેક્ટ કરવામાં આવે. સો ડાયરેક્ટલી જે છે એ એન્ડોકાર્ડિયમના કોન્ટેક્ટમાં આવશે જો રાઇટ વેન્ટ્રિકલની અંદર એન્ટર થશે વાયર્સ ટુ. Monitor the pacemaker insertion site, restrict client movement to prevent lead wire displacement. Client જે છે એની મૂવમેન્ટને જે છે રેસ્ટ્રિક્ટ કરી દેવાની કે જેનાથી જે લીડ વાયર ઇન્સર્ટ કર્યા છે એ ડિસ્પ્લેસ ના થઈ જાય. Invasive epicardial pacing applied by using a transthoracic approach. The lead wires are threaded loosely on the epicardial surface of heart after cardiac surgery. ટ્રાન્સથોરાસિક અપ્રોચ જે છે એ ઇન્વેઝિવ એપિકાર્ડિયલ પેસિંગની અંદર જે છે એ અપ્લાય કરવામાં આવશે. લૂઝલી થ્રેડેડ વાયર્સ જે છે લીડના એ એપિકાર્ડિયલ સરફેસ જે છે ત્યાં પ્લેસ કરવામાં આવે આફ્ટર કાર્ડિયક સર્જરી. રિડ્યુસિંગ ધ રિસ્ક ઓફ માઇક્રોશોક. જે માઇક્રોશોક જે છે એના રિસ્ક કઈ રીતે રિડ્યુસ કરવામાં આવે. ફર્સ્ટ યુઝ ઓનલી ઇન્સ્પેક્ટેડ એન્ડ અપ્રૂવ ઇક્વિપમેન્ટ્સ. માઇક્રોશોક ના લાગે એટલા માટે જેટલા બી ઇક્વિપમેન્ટ્સ યુઝ કરે છે તો એનું ઇન્સ્પેક્શન કરવાનું એન્ડ જે ઓલરેડી ઇન્સ્પેક્ટેડ હોય એન્ડ અપ્રૂવડ ઇક્વિપમેન્ટ્સ હોય એનું યુઝ કરવાનું. ઇન્સ્યુલેટ ધ
exposed portion of wire with plastic or rubber material, fingers or rubber gloves. જે બી એક્સપોઝ વાયર જે છે એને ઇન્સ્યુલેટ કરવાના એટલે કે એને કવર કરવાના. જે એક્સપોઝ પોર્શન જે છે એને પ્લાસ્ટિક ઓર રબર મટીરિયલ જે છે એનાથી કવર કરો. When wires are not attached to the pulse generator, cover with non-conductive tape. જો વાયર જે છે એ પલ્સ જનરેટર સાથે અટેચ નહીં હોય તો એ વખતે જે પણ ટીપ જે છે ઓર જે એક્સપોઝ પોર્શન જે છે એને નોન કન્ડક્ટિવ ટેપ જે છે એનાથી કવર કરવાનું. Ground all electrical equipment using a 3-pronged plug. Wear gloves when handling exposed wire. Keep dressings dry. Dressings જે છે એને ડ્રાય રાખવાનું એન્ડ જ્યારે બી એક્સપોઝ વાયર જે છે હેન્ડલ કરતા હોય ત્યારે ગ્લવ્સ જે છે વેર કરવાના. Vital signs are monitored and cardiac monitoring is done continuously for the client with a temporary pacemaker. A permanent pacemaker, pulse generator is internal and surgically implanted in subcutaneous pocket below the clavicle. Clavicle જે છે એની અંડર જે છે સબક્યુટેનિયસ પોકેટ જે છે એ બિલ્ડ કરીને ત્યાં જે છે પલ્સ જનરેટરને પ્લેસ કરવામાં આવે. જે ટેમ્પરરી પેસમેકર હતા એમાં એક્સટર્નલી જે છે પલ્સ જનરેટર હોય. ઇન્વેઝિવ નોન ઇન્વેઝિવ જે છે પ્રોસિજરથી. નાઉ પરમનન્ટ પેસમેકર જે છે એમાં ઇન્ટરનલી સર્જિકલ ઇમ્પ્લાન્ટેશન પરફોર્મ કરવામાં આવે. સબક્યુટેનિયસ પોકેટ જે છે ક્રિએટ કરીને પેસમેકર જે છે એટલે કે જે જનરેટર જે છે એને ત્યાં પ્લેસ કરવામાં આવશે. The leads are passed transvenously via the cephalic or subclavian vein to the endocardium on the right side of heart. Post-operatively, limitation of arm movement on the operative side is required to prevent lead wire dislodgement. Now, જે પલ્સ જનરેટર હશે એની સાથે વાયર્સ અટેચ હશે. જે લીડ વાયર્સ જે છે એને ટ્રાન્સવેનસલી જે છે પાસ કરવામાં આવશે થ્રુ ધ સિપેલિક વેન ઓર સબક્લેવિયન વેન. એન્ડોકાર્ડિયમ જે છે એમાં પાસ કરવામાં આવે જે રાઈટ સાઈડ ઓફ હાર્ટ જે છે ત્યાં. પોસ્ટ ઓપરેટિવલી જે આર્મ જે છે એની મુવમેન્ટ જે છે લિમિટ કરી દેવાની જે ઓપરેટિવ સાઈડ હોય છે એને. બિકોઝ ઇફ મૂવ થશે તો જે લીડ વાયર્સ જે છે પાસ કર્યા છે એ ડિસ્પ્લેસ થઈ જશે. Permanent pacemakers may be single chamber in which the lead wire is placed in chamber to be paced or dual chamber with lead wires placed in both right atrium and right ventricle. સિંગલ ચેમ્બર હોય એટલે કોઈ એક ચેમ્બરમાં કાં તો એટ્રિયમ કાં તો વેન્ટ્રિકલ કોઈ એક ચેમ્બર જે છે એમાં ઇમ્પલ્સીસ જે છે પાસ કરે. ઓર મે બી ડ્યુઅલ ચેમ્બર હોય કે બંને ચેમ્બર્સ જે છે એના ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ પાસ ઓન કરશે. Biventricular pacing of the ventricle allows for synchronized depolarization and is used for moderate to severe heart failure to improve cardiac output. જે બાયવેન્ટ્રિક્યુલર પેસિંગ હોય છે ઇટ મીન્સ કે બંને વેન્ટ્રિકલ્સ જે છે બંનેને ઇમ્પલ્સીસ પાસ કરશે અને બંને જે છે એક સિંકમાં જે છે એનું ડિપોલરાઇઝેશન થશે. સિંકમાં જે છે એનું કોન્ટ્રેક્શન થશે. સો એના લીધે જે કાર્ડિયાક આઉટપુટ જે છે તમે ઇમ્પ્રૂવ કરી શકો. ઇફ સિવિયર હાર્ટ ફેલિયરના ઓર મોડરેટ ટુ સિવિયર હાર્ટ ફેલિયરના કેસીસ હોય તો એમાં જે છે બાયોવેન્ટ્રિક્યુલર પેસિંગ યુઝ કરવામાં આવે. પરમનન્ટ પેસમેકર is programmed when inserted and can be reprogrammed if necessary by non-invasive transmission from an external programmer to the implanted generator. જે permanent pacemakers હોય છે સો એ જે છે એ પ્રોગ્રામ કરીને ઇન્સર્ટ કરવામાં આવે. ઇટ મીન્સ કે એને સેટ કરીને પછી ઇન્સર્ટ કરવામાં આવશે એન્ડ તમે એને રીપ્રોગ્રામ બી કરી શકો છો ઇફ નેસેસરી હોય તો બાય નોન ઇન્વેઝિવ ટ્રાન્સમિશન ફ્રોમ એક્સટર્નલ પ્રોગ્રામર. એક્સટર્નલ પ્રોગ્રામર જે છે એના થ્રુ તમે રીપ્રોગ્રામ કરી શકો છો. Pacemakers may be powered by a lithium battery with an average lifespan of 10 years, nuclear power with lifespan of 20 years or longer, or designed to be recharged externally. Pacemaker function can be checked in PHCP's office or clinic by a pacemaker interrogator or programmer or from home using a special telephone transmitter device. Now, pacemakers client education. Client education જે છે કયું પ્રોવાઈડ કરવાનું. Firstly, instruct the client about the pacemaker, including the program rate. ફર્સ્ટ જે છે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરો, ઇન્સ્ટ્રક્શન્સ જે છે પ્રોવાઈડ કરો કે પેસમેકર જે છે એના રિગાર્ડિંગ જેટલું બી ઇન્સ્ટ્રક્શન ક્લાયન્ટ જે છે એમને ખબર હોવી જોઈએ એ જે છે આપો. એન્ડ એની અંદર જે છે પ્રોગ્રામ રેટ જે છે એને બી ઇન્ક્લુડ કરવામાં આવે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ઇન ધ સાઇન્સ ઓફ બેટરી ફેલિયર એન્ડ
when to notify the PHCP or cardiologist. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે બેટરી ફેલિયરની સાઇન્સ કઈ કઈ છે, બીકોઝ બેટરી જે છે અટેચ હશે. સો કઈ સાઇન્સ જે છે એ ઇન્ડિકેટ કરે છે કે બેટરી ફેલિયર છે, એન્ડ PHCP ઓર કાર્ડિયોલોજીસ્ટ જે છે એમને ક્યારે નોટિફાઈ કરવું. Instruct the client to report any fever, redness, swelling or drainage from the insertion site. જે ઇન્સર્શન સાઇટ જે છે ત્યાં રેડનેસ છે કે નહીં ચેક કરો, સ્વેલિંગ છે કે નહીં ચેક કરવાનું, ડ્રેનેજ જે છે કોઈ છે કે નહીં ચેક કરવાનું હોય, એન્ડ ફીવર જે છે પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરો. Report signs of dizziness, weakness or fatigue, swelling of the ankle or legs, chest pain or shortness of breath. જે ડીઝીનેસની સાઇન્સ જે છે એને રિપોર્ટ કરવાની the same ઇન્સ્ટ્રક્શન્સમાં આપો. રિપોર્ટ સાઇન્સ ઓફ ડીઝીનેસ, વીકનેસ ઓર ફટીગ, swelling of ankles or legs, chest pain, shortness of breath. Keep a pacemaker identification card in the wallet and obtain and wear a medical bracelet. જે કાર્ડ જે છે, જે પેસમેકર જે છે પ્લેસ કર્યું છે તો એના માટેનું પેસમેકર આઈડેન્ટિફિકેશન કાર્ડ જે છે વોલેટમાં રાખવાનું, પ્લસ મેડિકલ બ્રેસલેટ જે છે વેર કરવાનું. Instruct the client in how to take the pulse daily and to maintain a diary of pulse rates. ક્લાયન્ટ ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે કઈ રીતે ડેલીના પલ્સ ચેક કરવાની એન્ડ ડાયરી જે છે એની મેન્ટેન રાખવાની. પલ્સ રેટ જે છે જે કાઉન્ટ કર્યા તો એ જે છે એને ડોક્યુમેન્ટ કરવાના ડાયરીની અંદર. Wear loose fitting clothing over the pulse generator site. Avoid contact sports અવોઇડ કરવાના. પલ્સ જનરેટર સાઇટ જે છે ત્યાં લૂઝ ફિટિંગ ક્લોથ્સ જે છે વેર કરવાના. ઇન્ફોર્મ ઓલ PHCPs that a pacemaker has been inserted. Instruct the client to inform airport security that they have a pacemaker because the pacemaker may set off the security detector. જે ક્લાયન્ટ જે છે એમની ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે ઇફ ટ્રાવેલ કરતા હોય તો એરપોર્ટ સિક્યુરિટી જે છે એમને ઇન્ફોર્મ કરે કે જે પેસમેકર જે છે પ્લેસ કરેલું છે, બીકોઝ જેવું પેસમેકર જે છે એટલે જે સ્કેન કરવા જશે તો એના લીધે સિક્યુરિટી ડિટેક્ટર જે છે એ સ્ટાર્ટ થઈ જશે. Instruct the client that most electrical appliances can be used without any interference with the functioning of the pacemaker. However, advise the client not to operate electrical appliances directly over the pacemaker side. ક્લાયન્ટ જે છે એમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરો. સમટાઈમ્સ જે છે ક્લાયન્ટ એવું ફીલ કરશે ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ જે છે પેસમેકર પાસ ઓન કરે છે, તો બિકોઝ ઓફ દેટ ક્લાયન્ટ જે છે એવું એક વિચારી લેશે કે ઇલેક્ટ્રિકલ અપ્લાયન્સીસ જે છે એ લોકો ઓપરેટ ના કરી શકે. બટ ઇલેક્ટ્રિકલ અપ્લાયન્સીસ જે છે ઇફ એનો યુઝ કરે તો એમાં કોઈ ઇન્ટરફિયરન્સ જે છે નહીં આવે, કે પેસમેકર એની રીતે ફંક્શનિંગ કરશે. ઇલેક્ટ્રિકલ અપ્લાયન્સીસ જ તમે યુઝ કરી શકો છો, બટ ડાયરેક્ટલી જે છે પેસમેકર સાઇટ પર કોઈ ઇલેક્ટ્રિકલ અપ્લાયન્સીસ જે છે એને યુઝ નહીં કરવાના. અવોઇડ ટ્રાન્સમીટર ટાવર્સ એન્ડ એન્ટી થેફ્ટ ડિવાઇસીસ ઇન સ્ટોર્સ. જે ટ્રાન્સમીટર ટાવર્સ હોય છે એને અવોઇડ કરવાના, એન્ડ એન્ટી થેફ્ટ ડિવાઇસીસ હોય છે સ્ટોર્સ છે એમાં એને બી અવોઇડ કરો. Instruct the client that if any unusual feelings occur when near any electrical devices to move 5 to 10 feet away and check the pulse. If electrical device જે છે એની જો નજીકમાં જે છે જાય છે એન્ડ કોઈ અનયુઝ્યુઅલ ફિલિંગ ક્લાયન્ટને ફીલ થાય છે તો જે બી ડિવાઇસ જે છે એનાથી 5 to 10 feet away જઈ અને પલ્સ જે છે ચેક કરવાની. Instruct the client about the methods of monitoring the function of device. Emphasize the importance of follow-up with the PHCP and use cell phones on side opposite the pacemaker. Do not carry a cell phone in a pocket directly over the pacemaker. જે પેસમેકર જે છે એની ઓપોઝિટ સાઈડ પર સેલ ફોન જે છે યુઝ કરવાનું, એન્ડ જે પોકેટ જે છે કે જ્યાં પેસમેકર પ્લેસ કરેલું છે ઇફ એના પર કોઈ પોકેટ હોય તો સેલ ફોન જે છે એમાં કેરી નહીં કરવાનો. નેક્સ્ટ ઇઝ કોરોનરી આર્ટરી ડિઝીઝ. ડિસરિધમિયાસ જે છે કમ્પ્લીટલી ફિનિશ થઈ ગયું. દેન આફ્ટર એની ટ્રીટમેન્ટ્સ જે છે જોઈ એમાં મેડિકલ એન્ડ સર્જિકલ ટ્રીટમેન્ટ્સ હોય, પેસમેકર્સ જે છે પ્લેસ કરવાના હોય, ઓર કાર્ડિયો વર્ઝન જે છે જોયું. નેક્સ્ટ જે છે કન્ડિશનની અંદર કોરોનરી આર્ટરી ડિઝીઝ.
Coronary artery disease is a narrowing or obstruction of one or more coronary arteries as a result of atherosclerosis, which is an accumulation of lipid containing plaque in the arteries. જે coronary artery disease હશે, so most common conditions છે nowadays જે છે નોર્મલી જે છે બધાનામાં પ્રોબ્લેમ્સ હોતી જ હોય છે. કોરોનરી આર્ટરી જે છે એની અંદર નેરોઈંગ જોવા મળે ઓર ઓબ્સ્ટ્રક્શન જે છે એ ક્રિએટ થશે. મે બી વન કોરોનરી આર્ટરી હોય ઓર એનાથી વધારે કોરોનરી આર્ટરીઝ જે છે એમાં ડેમેજ થઈ શકે એઝ અ રિઝલ્ટ ઓફ એથેરોસ્ક્લેરોસિસ, કે જેમાં લિપિડ કન્ટેનિંગ પ્લેક જે છે એનું એક્યુમ્યુલેશન જોવા મળશે. એન્ડ બીકોઝ ઓફ પ્લેક જે ઓબ્સ્ટ્રક્શન જે છે ક્રિએટ કરશે એન્ડ આર્ટરીઝ જે છે નેરો થશે. The disease causes decreased perfusion of myocardial tissue and inadequate myocardial oxygen supply, leading to hypertension, angina, dysrhythmias, myocardial infarction, heart failure, and death. Disease જે છે now જે coronary arteries જે છે blood supply provide કરે છે heart જે છે ને myocardial tissues જે છે ને. now coronary arteries જે છે એમાં જ ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થાય છે. સો બીકોઝ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે બ્લડ સપ્લાય પહેલા પ્રોવાઈડ થતો હતો એ ધીમે ધીમે કટ ઓફ થતો જાય છે, એટલા માટે પરફ્યુઝન ડિક્રીઝ થશે. બીકોઝ ઓફ ડિક્રીઝ પરફ્યુઝન જે પણ ટિશ્યુઝ જે છે એને એડિક્વેટ અમાઉન્ટમાં ઓક્સિજન નહીં મળે, સો ઇનએડિક્વેટ માયોકાર્ડિયલ ઓક્સિજન સપ્લાય જે છે હશે. એન્ડ બીકોઝ ઓફ ઓક્સિજન ડેફિશિયન્સી ઓક્સિજન જે છે ડિક્રીઝ થઈ ગયો હશે, એને લીધે હાઇપરટેન્શન થશે, અંજાઇના થશે, ચેસ્ટ પેઇન સ્ટાર્ટ થઈ જશે, એન્ડ ડિસઇથેમિયાસ, lastly myocardial infarction and heart failure. and if ટ્રીટમેન્ટ જે છે એ પ્રોવાઈડ કરવામાં ના આવે તો ક્લાયન્ટ જે છે એમની ડેથ થઈ શકે છે. કોલેટરલ સર્ક્યુલેશન, more than one artery supplying a muscle with blood develops over time in response to chronic ischemia. Therefore, an occlusion of a coronary artery is a younger individual is more likely to be lethal than one in an older individual. Collateral circulation, it means કે જે મોર દેન વન આર્ટરી જે છે એ મસલ્સ જે છે એને બ્લડ સપ્લાય પ્રોવાઈડ કરે છે. ઇટ મીન્સ કે જો મસલનો આટલો પોર્શન છે તો એમાં 2 કે 3 આર્ટરીઝ જે છે એટલા પોર્શનને બ્લડ સપ્લાય પ્રોવાઈડ કરે, જેને કોલેટરલ સર્ક્યુલેશન કહેવાય. ડેવલપ્સ ઓવર ટાઈમ ઇન રિસ્પોન્સ ટુ ક્રોનિક ઇસ્ચેમિયા. જો ક્રોનિક ઇસ્ચેમિયા પ્રેઝન્ટ હશે તો એટલે ક્રોનિક ઇસ્ચેમિયા મીન્સ કે લોંગ ટાઈમથી ઓક્સિજન સપ્લાય જે છે ઇનફ પ્રોવાઈડ નથી થતો, તો બીકોઝ ઓફ લેક ઓફ ઓક્સિજન સપ્લાય ધીમે ધીમે જે છે ઇસ્ચેમિયા થવા માંડશે. એટલે ક્રોનિક ઇસ્ચેમિયા જે છે એના રિસ્પોન્સમાં નાવ કોલેટરલ સર્ક્યુલેશન સ્ટાર્ટ થઈ જશે, એટલે કે એક કરતાં વધારે આર્ટરીઝ જે છે મસલ જે છે એને બ્લડ સપ્લાય પ્રોવાઈડ કરશે. સો ઇફ યંગર ઇન્ડિવિજ્યુઅલની અંદર કોરોનરી આર્ટરી ઓક્લુઝન જે છે એ પ્રેઝન્ટ હોય તો ઇટ મીન્સ કે કન્ડિશન જે છે વધારે વર્સ છે કમ્પેર ટુ older individual. Symptoms of ischemia occur when the coronary artery is occluded to the point of inadequate blood supply to the cardiac muscle. જે ischemia જે છે એના સિમ્ટમ્સ જે છે એમાં કોરોનરી આર્ટરી જે છે જ્યારે ઓક્લુઝન થશે, સો એના લીધે જે છે ઇનએડિક્વેટ બ્લડ સપ્લાય જશે કાર્ડિયાક મસલ જે છે એને, બીકોઝ ઓફ દેટ ischemia સિમ્ટમ્સ સ્ટાર્ટ થશે. ક્રોસ સેક્શન ઓફ એથેરોસ્ક્લેરોટિક કોરોનરી આર્ટરી, જે કોરોનરી આર્ટરી જે છે સો એથેરોસ્ક્લેરોસિસ જે છે પ્રેઝન્ટ હશે, એનું ક્રોસ સેક્શન જે છે એ પરફોર્મ કરવામાં આવે, એના બેઝ પરથી એની ફિગર જે છે આપેલી છે. ક્રોનિક કોઝ ઓફ એન્ડોથેલિયલ ઇન્જરી, જે એન્ડોથેલિયમ જે છે એની ઇન્જરીઝ જે છે કયા કયા રીઝનથી હોઈ શકે. ફર્સ્ટ ઇઝ હિમોડાયનેમિક ફેક્ટર્સ, દેન હાઇપર હોમોસાઇસ્ટેનેમિયા, hyperlipidemia, hypertension, immune reactions, smoking, toxins, and viruses are chronic causes of endothelial injury. Now, response to injury, કે જે આટલા causes જે છે સો એના લીધે જે છે endothelial injury થશે. Now, injury જે છે એના રિસ્પોન્સની અંદર શું થશે તો જે મોનોસાઇટ્સ છે, મેક્રોફેજીસ જે છે એ ઇન્જરી જે છે એની સામે ડિફેન્સમાં જે છે એ ત્યાં પ્રેઝન્ટ હશે. લિપિડ્સ છે, પ્લેટલેટ્સ છે, ત્યાં જે છે એ ડિફેન્સ સિસ્ટમ જે છે આખી આવી જશે. એન્ડોથેલિયમ જેમાં ટ્યુનિકા ઇન્ટીમા, ટ્યુનિકા મીડિયા એન્ડ એડવેન્ચિયા જે છે જે 3 લેયર્સ હોય છે જે આર્ટરી જે છે એમાં, સો ઇન્જરી થશે એના લીધે. જે ડેમેજ એન્ડોથેલિયમ જે છે એને બચાવવા માટે થઈને મોનોસાઇટ્સ, મેક્રોફેજીસ
પ્લેટલેટ્સ એન્ડ લિપિડ્સ હશે ત્યાં પ્રેઝન્ટ હશે. ધેન આફ્ટર ફેટી સ્ટ્રીક્સ હશે ફોર્મ થશે. ફોર્મી મેક્રોફેજીસ ઇન્જેસ્ટિંગ લિપિડ્સ, પ્લેટલેટ્સ અટેચ ટુ એન્ડોથેલિયમ, લિપિડ અક્યુમ્યુલેશન હશે ત્યાં પ્રેઝન્ટ હશે. માઇગ્રેશન ઓફ સ્મૂથ મસલ ઇન્ટુ ઇન્ટીમા એન્ડ ફાઇબ્રોબ્લાસ્ટ જે છે પ્રેઝન્ટ હશે. જે ઇન્જુરી જે છે એના લીધે જે પ્લેક ફોર્મેશન થયું છે એની સામે ફાઇટ કરવા માટે મેક્રોફેજીસ જે છે જે લિપિડ જે છે એનું ઇન્જેક્શન કરશે. પ્લેટલેટ જે છે કે જે ઇન્જુરી થઈ છે એન્ડોથેલિયલ જે છે એમાં એને જે છે એ સીલ કરવાનું, એની સાથે અટેચ થવાનું કામ કરશે. લિપિડ અક્યુમ્યુલેશન જે છે એ તમને દેખાતું હશે. એન્ડ માઇગ્રેશન થશે જેટલા બી સ્મૂથ મસલ જે છે એનું જે ઇન્ટીમાં જે છે એમાં ફાઇબ્રસ પ્લેક જે છે ફોર્મ થશે કે જેમાં કોલેજન કેપ, ફાઇબ્રસ ટિશ્યુ હશે, ફાઇબ્રોબ્લાસ્ટ હશે, ફિશર ઇન પ્લેક એન્ડ લિપિડ પુલ જે છે પ્રેઝન્ટ હશે. ધીમે ધીમે જે આખું ઓપનિંગ હતું ત્યાં જે છે પ્લેક ફોર્મેશન થયું, મેક્રોફેજીસ, પ્લેટલેટ્સ, ફાઇબ્રોબ્લાસ્ટ બધા જે છે ત્યાં અક્યુમેટ થશે એન્ડ લિપિડ જે છે એનું જે લેવલ જે છે ઇન્ક્રીઝ હશે, લિપિડ પુલ થશે પ્લસ પ્લેક જે છે એની અંદર ફિશર્સ હશે, ફાઇબ્રોબ્લાસ્ટ પ્રેઝન્ટ હશે, કોલાજન કેપ હશે. જે ફાઇબ્રસ પ્લેક જે છે કલેક્શન થાય એન્ડ કોમ્પ્લિકેટેડ લીઝન જે છે એમાં થ્રોમ્બસ ફોર્મેશન હશે, થિનિંગ કોલાજન કેપ એન્ડ લિપિડ પુલ જે છે પ્રેઝન્ટ હશે. સો આ ક્રોસ સેક્શનલ સ્ટડી જે છે આની હતી કે જેમાં ક્રોનિક કોઝિસ ઓફ એન્ડોથેલિયલ ઇન્જુરી જે છે એન્ડ બીકોઝ ઓફ કોઝિસ એન્ડોથેલિયલ ઇન્જુરી થશે. એના રિસ્પોન્સમાં એન્ડોથેલિયમ જે છે જે ઇન્જર્ડ થઈ ગયું છે એના માટે મોનોસાઇટ્સ, મેક્રોફેજીસ, પ્લેટલેટ્સ જે છે ત્યાં અક્યુમુલેટ થશે, લિપિડ જે છે અક્યુમુલેટ થશે એન્ડ એના લીધે જેટલો બી સ્ટ્રક્ચર જે છે એને ડેમેજ થશે. Coronary artery narrowing is significant if the lumen diameter of left main artery is reduced by at least 50%, or if any major branch is reduced at least 75%. કોરોનરી આર્ટરી નેરોઈંગ જે છે એની અંદર જે કોરોનરી આર્ટરીઝ જે છે એનું જો નોર્મલ એનાટોમી યાદ હોય તો રાઈટ જે છે કોરોનરી આર્ટરી એન્ડ લેફ્ટ જે છે કોરોનરી આર્ટરી જે છે એ રીતે બે બ્રાન્ચીસ પડતા હતા. જે લ્યુમેન હોય છે, લ્યુમેન ડાયામીટર મીન્સ કે જે ઓપનિંગ જે છે આર્ટરી જે છે એનો ડાયામીટર જે છે ઇફ લેફ્ટ મેઇન આર્ટરી જે છે એમાં જે ડાયામીટર જે છે એ 50% જેટલો રિડ્યુસ થાય એન્ડ જો મેજર બ્રાન્ચીસ હોય એમાં 75% જેટલું જો રિડ્યુસ થાય તો નેરોઈંગ ડાઉનના લીધે કોરોનરી આર્ટરી ડિઝીઝ જે છે પ્રેઝન્ટ હશે. ધ ગોલ ઓફ ટ્રીટમેન્ટ ઇઝ ટુ ઓલ્ટર ધ એથેરોસ્ક્લેરોટિક પ્રોગ્રેશન. જે પ્લેક ફોર્મેશન જે છે એનું જે પ્રોગ્રેશન જે છે એને અલ્ટર કરવાનું જે છે મેઇન ગોલ હશે ટ્રીટમેન્ટ જે છે એનું. બીકોઝ જે લ્યુમેન જે છે ધીમે ધીમે 50%, 75% જેટલો ક્લોઝ થતો જાય છે તો એટલા માટે એ જે પ્રોગ્રેશન જે છે એને સ્ટોપ કરવું ઇમ્પોર્ટન્ટ છે. અસેસમેન્ટ પોસિબલી નોર્મલ ફાઇન્ડિંગ્સ ડ્યુરિંગ એસિમ્ટમેટિક પીરિયડ. જે એસિમ્ટમેટિક પીરિયડ હશે જ્યારે પણ એથેરોસ્ક્લેરોસિસ પ્રેઝન્ટ હશે ઓર કોરોનરી આર્ટરી ડિઝીઝ હશે સિમ્ટમ્સ જે છે સ્ટાર્ટિંગની અંદર એવા પીરિયડ્સ હશે કે જે તમને કોઈ સિમ્ટમ્સ ફાઇન્ડ આઉટ નહીં થાય તો નોર્મલ ફાઇન્ડિંગ્સ જે છે અસેસમેન્ટમાં દેખાશે. ચેસ્ટ પેઇન, પાલ્પિટેશન્સ, ડિસ્પનિયા, સિન્કોપ, કફ ઓર હિમોપ્ટેસિસ, એક્સેસિવ ફટિંગ. ક્લાયન્ટ જે છે ચેસ્ટ પેઇન ફીલ કરશે, પાલ્પિટેશન જે છે ફીલ કરશે, સિન્કોપ, ડિસ્પનિયા, ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ, કફ ઓર હિમોપ્ટેસિસ, બી કફિંગ જે છે ઓર જે સ્પુટમ જે છે સ્પુટમ જે છે એમાં બ્લડ પ્રેઝન્ટ હોય, એક્સેસિવ ફટીગ. ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કઈ કઈ પરફોર્મ કરવામાં આવે. ફર્સ્ટ ઇઝ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી, ઇસીજી જે છે પરફોર્મ થશે. ઇફ ઇસીજી જે છે ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે when a blood flow is reduced and ischemia occurs, ST segment depression, T wave inversion or both are noted. The ST segment returns to normal when blood flow returns. Now જે લ્યુમેન જે છે એ જે છે એનું જે લ્યુમેન જે છે એનું ડાયામીટર રિડ્યુસ થતો જાય છે એન્ડ એના લીધે બ્લડ ફ્લો રિડ્યુસ થશે એન્ડ ઇશ્ચેમિયા થશે. ઇફ ઇશ્ચેમિયા એન્ડ બ્લડ ફ્લો રિડ્યુસ થશે, ઇશ્ચેમિયા પ્રેઝન્ટ હશે. જો એસટી સેગમેન્ટ જે છે એમાં એસટી સેગમેન્ટ જે છે એનું ડિપ્રેશન થશે એટલે કે એ જે છે એસટી સેગમેન્ટ ડાઉન જશે એન્ડ જે ટી વેવ જે છે એનું પણ ઇન્વર્ઝન જોવા મળશે ઓર મે બી મોથ જે છે એનું ડાઉન થાય. જેવું બ્લડ ફ્લો જે છે રિટર્ન થશે એવું એસટી સેગમેન્ટ જે છે કે જેનું ડિપ્રેશન થયું તો એ પણ પછી
નોર્મલ એના લેવલ પર રિટર્ન થઈ જશે. વિથ ઇન્ફેક્શન સેલ ઇન્જુરી રિઝલ્ટ્સ ઇન એસટી સેગમેન્ટ એલિવેશન ફોલો બાય ટી વેવ ઇન્વર્ઝન એન્ડ એન એબનોર્મલ ક્યુ વેવ. જો ઇન્ફ્રેક્શન હશે, ઇશ્કેમિયા જે છે એમાં એસટી સેગમેન્ટ એન્ડ ટી વેવ જે છે બંને એટલે ડાઉન જશે, એટલે ટી વેવનું ઇન્વર્ઝન થશે, એસટી સેગમેન્ટ જે છે એનું ડિપ્રેશન થશે. ઇન્ફ્રેક્શન જે છે એની અંદર સેલ ઇન્જરી જે છે એના લીધે એસટી સેગમેન્ટ જે છે એલિવેટ થશે. જે નોર્મલ એસટી સેગમેન્ટ હતું એ જે છે એ એલિવેટ થશે એન્ડ પી વેવ જે છે એનું ઇન્વર્ઝન જોવા મળશે, એબનોર્મલ ક્યુ વેવ આઈડેન્ટિફાઈ થશે. ડાયગ્નોસ્ટિક સ્ટડીઝ જે છે એમાં ફર્સ્ટ ઇસીજી પરફોર્મ કરવામાં આવશે, દેન કાર્ડિયાક કેથેટરાઇઝેશન. Cardiac catheterization shows the presence and extent of atherosclerotic lesions. જે પ્લેક ફોર્મેશન થયું છે તો કેટલા અમાઉન્ટમાં પ્રેઝન્ટ છે, પ્લસ કેટલા આર્ટરીઝ છે, કેટલી આર્ટરીઝને જે છે અફેક્ટ કર્યું છે, ઇફ આઈડેન્ટિફાઈ કરવું હોય તો કાર્ડિયાક કેથેટરાઇઝેશન જે છે એના થ્રુ આપણે ચેક કરી શકીએ છીએ. દેન આફ્ટર થર્ડ જે છે ડાયગ્નોસ્ટિક સ્ટડી જે છે એમાં બ્લડ લિપિડ લેવલ્સ. બ્લડ લિપિડ લેવલ may be elevated because જે પ્લેક જે છે એ લિપિડ જે છે એમાંથી ફોર્મેશન થાય છે. Cholesterol lowering medications may be prescribed to reduce the development of atherosclerotic plaques. જે પ્લેક ફોર્મેશન થયું છે એને જો રિડ્યુસ કરવું હોય તો કોલેસ્ટ્રોલ લોવરિંગ મેડિકેશન્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Interventions asks the client to identify modifiable risk factors and to set goals to promote healthy lifestyle changes. ક્લાયન્ટ જે છે એમને આસિસ્ટન્સ પ્રોવાઈડ કરો કે જે રિસ્ક ફેક્ટર્સ જે છે એમાં મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ કયા કયા છે. ઇટ મીન્સ કે એવા કયા રિસ્ક ફેક્ટર્સ છે કે જેને ક્લાયન્ટ મોડિફાઈ કરી શકે છે ઓર ચેન્જ કરી શકે છે. કોઈ હેબિટ હોય કાં તો કોઈ લાઈફસ્ટાઈલ જે છે એને ચેન્જ કરી શકે છે, તો એને આઈડેન્ટિફાઈ કરવામાં હેલ્પફુલ થાવ. પ્લસ એન્ડ ગોલ જે છે સેટ કરવાના કે જેનાથી હેલ્ધી લાઈફસ્ટાઈલ જે છે, લાઈફસ્ટાઈલ ચેન્જીસ જે છે એને પ્રમોટ કરી શકાય. Asks the client to identify barriers to adherence with the therapeutic plan and to identify methods to overcome barriers જે છે આઈડેન્ટિફાઈ કરવાના એન્ડ થેરાપ્યુટિક પ્લાન જે છે એની સાથે ક્લાયન્ટને કહેવાનું કે કનેક્ટેડ રહે એન્ડ જેટલા બેરિયર્સ જે છે એને ઓવરકમ કરે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ રિગાર્ડિંગ અ લો કેલરી, લો સોડિયમ, લો કોલેસ્ટેરોલ એન્ડ લો ફેટ ડાયટ with an increase in dietary fibers. Low calorie, low sodium, low cholesterol and low fat diet with increase in dietary fiber જે છે પ્રોવાઈડ કરો ડાયટ જે છે એમાં. Stress that dietary changes should be incorporated for the rest of client's life. Instruct the client regarding prescribed medication. ડાયટરી ચેન્જીસ જે છે એ થ્રુ આઉટ ધ લાઈફ ફોલો કરવાના રહેશે. મેડિકેશન્સ જે છે એના રિગાર્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ આપો. પ્રોવાઈડ કમ્યુનિટી રિસોર્સિસ ટુ ક્લાયન્ટ રિગાર્ડિંગ એક્સરસાઇઝ, સ્મોકિંગ સિઝેશન, સ્ટ્રેસ રિડક્શન એઝ એપ્રોપ્રિએટ. કમ્યુનિટી રિસોર્સિસ હોય કે જે ક્લાયન્ટ જે છે એમને હેલ્પફુલ થઈ શકે રિગાર્ડિંગ એક્સરસાઇઝ જે છે એ કરવામાં હેલ્પફુલ થઈ શકે, ઓર એક ગ્રુપ હોય કે જેમાં ક્લાયન્ટ એક્સરસાઇઝ કરી શકે છે. સ્મોકિંગ સેશનના ગ્રુપ્સ હોય, રિસોર્સિસ હોય કે જેનાથી સ્મોકિંગ જે છે એને સ્ટોપ કરી શકે ક્લાયન્ટ. સ્ટ્રેસ રિડક્શન જે છે એના રિગાર્ડિંગ બી ગ્રુપ જે છે એમાં રિફર કરી શકો છો. સર્જિકલ પ્રોસિજર્સ. પ્લેક ફોર્મેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે કે જે આર્ટરી જે છે એને નેરો ડાઉન કરે છે પ્લસ ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરે છે, તો સર્જિકલ પ્રોસિજર છે એમાં પીટીસી પરફોર્મ કરવામાં આવે. પરક્યુટેનસ અનસ્લિમલ કોરોનરી એન્જિયોપ્લાસ્ટી પરફોર્મ કરવામાં આવે ટુ કમ્પ્રેસ ધ પ્લેક against the wall of the artery and dilate the vessel. જે ડાયામીટર જે છે એને ઇન્ક્રીઝ કરવા માટે પ્લેક જે છે એને કમ્પ્રેસ કરવામાં આવશે અગેન્સ્ટ ધ વોલ કે જેનાથી વેસલ જે છે ડાયલેટ થાય. લેસર એન્જિયોપ્લાસ્ટી ટુ વેપોરાઇઝ ધ પ્લેક. લેસર એન્જિયોપ્લાસ્ટી જે છે સેમ કેથેટર ઇન્સર્શન કરી લેસર જે છે પાસ ઓન કરવામાં આવે એટલે જે બી પ્લેક ફોર્મેશન થયું છે એ વેપોરાઇઝ થઈ જશે. એથરેક્ટોમી ટુ રિમૂવ પ્લેક ફ્રોમ ધ આર્ટરી. જે આર્ટરીની અંદર જે બ્લોકેજ જે છે પ્લેક ફોર્મેશન થયું છે એને રિમૂવ કરવામાં આવે. એન્ડ વેસ્ક્યુલર સ્ટેન્ટ ટુ પ્રિવેન્ટ આર્ટરી ફ્રોમ ક્લોઝિંગ એન્ડ ટુ પ્રિવેન્ટ રીસ્ટેનોસિસ.
અગેન જે છે ક્લાયન્ટની અંદર જે પીડીસી પરફોર્મ ના કરવું પડે, બલૂન જે છે એ પ્લાસ્ટિક પરફોર્મ ના કરવી પડે. સો એટલા માટે આર્ટરીઝ જે છે ક્લોઝ ના થઈ જાય એન્ડ રીસ્ટેનોસિસ જે છે એને પ્રિવેન્શન માટે વાસ્ક્યુલર સ્ટેટ જે છે એ સ્ટેન્ટ જે છે ઇન્સર્શન કરવામાં આવે બાય સર્જિકલ પ્રોસિજર. કોરોનરી આર્ટરી bypass grafting pass the occluded artery to improve blood flow to the myocardial tissue at risk for ischemia or infraction. now client જે છે એમાં ischemia અને infraction ના રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ ગયા હોય એન્ડ જે પીટીસીએ છે ઓર એની અધર પ્રોસિજર જે છે ઇફેક્ટિવ ના હોય તો એવા ક્લાયન્ટ્સની અંદર કોરોનરી આર્ટરી બાયપાસ ગ્રાફ્ટિંગ જે છે પરફોર્મ કરવામાં આવે કે જેમાં ઓક્લુડેડ આર્ટરી જે છે એને પાસ કરી એની જગ્યાએ જે છે અનધર આર્ટરી જે છે કનેક્ટ કરવામાં આવે એન્ડ જે બાયપાસ જે છે ક્રિએટ કરવામાં આવશે. Medications now nitrates to dilate the coronary artery and decrease preload and afterload. નાઇટ્રેટ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે કે જેનાથી કોરોનરી આર્ટરીઝ જે છે એ ડાયલેટ થાય એન્ડ પ્રીલોડ એન્ડ આફ્ટરલોડ જે છે હાર્ટની ઉપર એ ડિક્રીઝ થાય. Calcium channel blockers to dilate coronary arteries and reduce vasospasm. Cholesterol lowering medications to reduce the development of atherosclerotic plaques. Beta blockers to control hypertension. Hypertension જે છે એને કંટ્રોલ માટે બીટા બ્લોકર્સ જે પ્લેક્સ જે છે એના ડેવલપમેન્ટને રિડ્યુસ કરવા માટે કોલેસ્ટેરોલ લોવરિંગ મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે એન્ડ કેલ્શિયમ ચેનલ બ્લોકર્સ કે જે કોરોનરી આર્ટરીઝ જે છે એને ડાયલેટ કરશે એન્ડ વેઝોસ્પાઝમ જે છે એને રિડ્યુસ કરશે. Now the next is angina. Angina is chest pain resulting from myocardial ischemia caused by inadequate myocardial blood and oxygen supply. Angina જે છે જેમાં chest pain જે છે પ્રેઝન્ટ હશે જે myocardial tissues જે છે because of blockage or obstruction જે છે એના લીધે tissues જે છે એને ઓક્સિજન સપ્લાય નહીં મળે, બ્લડ સપ્લાય નહીં મળે. સો ઓક્સિજન સપ્લાય એન્ડ બ્લડ સપ્લાય જે છે એના લીધે નહીં મળે એના લીધે ઇશ્ચેમિયા જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. myocardial ischemia વાળા ક્લાયન્ટ જે છે એમાં angina chest pain જે છે પ્રેઝન્ટ હશે. angina is caused by an imbalance between oxygen supply and demand. It means કે જે મસલ્સ જે છે એને વર્ક કરવા માટે એને ફંક્શનિંગ માટે જેટલા નીડેડ ઓક્સિજન સપ્લાય જે છે એ મળતો નથી. સો જે સપ્લાય જે પ્રોવાઈડ કરે છે હાર્ટ એન્ડ જે ડિમાન્ડ જે છે એની વચ્ચે ઇમ્બેલેન્સ હશે એન્ડ બીકોઝ ઓફ દેટ ઇમ્બેલેન્સ angina પ્રેઝન્ટ હશે. Causes include obstruction of coronary blood flow resulting from atherosclerosis, coronary artery spasm, and conditions increasing myocardial oxygen consumption. Causes જે છે angina જે છે એના માટેના કયા રીઝન્સ હશે? સો જે કોરોનરી બ્લડ સપ્લાય જે છે બ્લડ ફ્લો જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થશે મે બી બીકોઝ ઓફ એથેરોસ્ક્લેરોસિસ. કોરોનરી આર્ટરીઝ જે છે એની અંદર સ્પાઝમ ક્રિએટ થાય ઓર માયોકાર્ડિયલ ઓક્સિજન કન્ઝપ્શન જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે તો એના લીધે angina જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. The goal of treatment for angina is to provide relief from the acute attack, correct the imbalance between myocardial oxygen supply and demand, and prevent the progression of the disease and further attacks to reduce the risk of myocardial infarction. Goal of treatment જે છે angina માટે goal main એ હશે કે જે imbalance છે between supply and demand એને જે છે એ કરેક્ટ કરવું પ્લસ એક્યુટ એટેક જે છે એના અગેન્સ્ટમાં જે છે રિલીફ પ્રોવાઈડ કરવું એન્ડ જે ડિઝીઝ જે છે આગળ પ્રોગ્રેશન ના થાય આગળ જે છે એ પ્રોગ્રેસ થઈને વધારે જે છે ડેમેજ ના કરે એનું પ્રિવેન્શનનું વર્ક જે છે એની ટ્રીટમેન્ટ જે છે એમાં anginaની ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. ફર્ધર અટેક્સ જે છે એને રિડ્યુસ કરવા માટે એન્ડ રિસ્ક ઓફ એમઆઈ જે છે એને રિડ્યુસ કરવા માટે બી angina જે છે એની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. સો મેઇન ગોલ જે છે એનું એ જ હશે કે જે એક્યુટ એટેક્સ જે છે એનાથી રિલીફ પ્રોવાઈડ કરવા માટે પ્લસ ટુ કરેક્ટ ધ imbalance between myocardial oxygen supply and demand and prevent the progression of disease and further attacks to reduce the risk of myocardial infarction. Patterns of angina. There are two types of angina or two types of patterns in angina.
First is stable and then unstable. Now, in stable angina, also called exertional angina, occurs with activities that involve exertion or emotional stress, relieve with rest or nitroglycerin. Stable angina અને exertional angina બી કહેવાય because જે exertion જે છે એ એવી કોઈ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થશે ક્લાયન્ટ તો એના લીધે એટલે કે કોઈ એવી એક્ટિવિટી પરફોર્મ કરી લીધી સ્ટ્રેસફુલ કે જેનાથી હાર્ટ જે છે એનું જે ફંક્શનિંગ જે છે એમાં સ્ટ્રેસ ઇન્ક્રીઝ થઈ ગયો ઓર ઇમોશનલ સ્ટ્રેસ હોય ફિઝિકલ સ્ટ્રેસ ઓર ઇમોશનલ સ્ટ્રેસ જે છે એવી કોઈ એક્ટિવિટીઝ હોય એના લીધે જે છે એ અંજાઇના જે છે સ્ટાર્ટ થશે એન્ડ જેવું રેસ્ટ જે છે પ્રોવાઈડ કરો ક્લાયન્ટને નાઇટ્રોગ્લિસરીન જે છે એડમિનિસ્ટર કરો દેન આફ્ટર જે છે અંજાઇના રિલીવ થઈ જાય યુઝ્યુઅલી has a stable pattern of onset, duration, severity and relieving factors. સ્ટેબલ એન્જાઇના જે છે યુઝ્યુઅલી એની પેટર્ન જે છે સ્ટેબલ હોય છે એટલા માટે જેને સ્ટેબલ એન્જાઇના કહેવાય કે એનું ઓનસેટ જે છે એનું ડ્યુરેશન જે છે એની સિવિયરિટી જે છે એન્ડ રિલીવિંગ ફેક્ટર્સ જે છે બધા સ્ટેબલ પેટર્ન જે છે એની જોવા મળશે સ્ટેબલ એન્જાઇના જે છે એમાં. Now, unstable angina, also called pre-infarction angina, associated with worsening cardiac ischemia. Unstable angina જે છે જે pre-infarction angina કહેવાય. It means કે જે myocardial infarction જે છે એના પહેલા જે chest pain થાય છે એ pre-infarction angina જે છે એને unstable angina જે છે એને કહેવાય. જે cardiac ischemia જે છે worse થતું હોય એના સાથે associated છે occurs with an unpredictable degree of exertion or emotion and increases in occurrence, duration and severity over time. જે અંજાઇના જે છે ક્યારે સ્ટાર્ટ થશે તો જો અનપ્રિડિક્ટેબલ ડિગ્રી ઓફ એક્ઝર્શન હોય ઓર ઇમોશનલ સ્ટ્રેસ હોય એ વખતે જે છે એ સ્ટાર્ટ થશે બટ પેઇન જે છે ધીમે ધીમે ઇન્ક્રીઝ થશે જે અકરન્સ ડ્યુરેશન એન્ડ સિવિયરિટી ઓવર ધ ટાઈમ જે છે એ ઇન્ક્રીઝ થાય એની સાથે સાથે પેઇન જે છે એ પણ ઇન્ક્રીઝ થશે લાસ્ટ લોંગર દેન 15 મિનિટ્સ પેઇન may not be relieved with nitroglycerin 15 મિનિટ્સ કરતાં વધારે ટાઈમ સુધી જે છે અંજાઇના અનસ્ટેબલ અંજાઇના પ્રેઝન્ટ હશે એન્ડ પેઇન જે છે મે બી નાઇટ્રોગ્લિસરીન સાથે જે છે રિલીવ નહીં થાય સો પેટર્ન ઓફ અંજાઇના જે છે એમાં સ્ટેબલ અંજાઇના અનસ્ટેબલ અંજાઇના અધર દેન દેટ વેરિયન્ટ અંજાઇના પ્રેઝન્ટ હોય છે ઓલ્સો કોલ પ્રિઝમેન્ટલ ઓર વેઝોસ્પેસ્ટિક angina results from coronary artery spasm જે છે એના લીધે angina present હશે may occur at rest. Attacks may be associated with ST segment elevation noted on ECG. Intractable angina is a chronic incapacitating angina unresponsive to intervention. So intractable angina જે છે એ જે છે chronic angina છે plus unresponsive હશે to the interventions કોઈ બી intervention જે છે પ્રોવાઈડ કરો બટ એની અગેન્સ્ટમાં કોઈ રિસ્પોન્સ છે નહીં જોવા મળે તમને. Assessment findings angina means કે chest pain. So pain જે છે એ present હશે. Pain can develop slowly or quickly. Quickly pain start થઈ or slowly જે છે ધીમે ધીમે pain start થશે. Pain usually is described as mild or moderate. Substernal crushing, squeezing pain may occur. Mild to moderate pain હશે but જે substernal pain હશે crushing or squeezing pain may be present હોય. Pain may radiate to shoulders, arms, jaw, neck or back. પેઇન જે છે અંજાઇનાનું પેઇન જે છે એનું રેડિયેશન જોવા મળે કે સ્ટાર્ટિંગ જે છે એ ઇફ ચેસ્ટ પેઇનથી સ્ટાર્ટ થાય દેન શોલ્ડર પેઇન થાય આર્મ પેઇન જે જો જે છે અફેક્ટેડ સાઈડ જે છે એટલે લેફ્ટ સાઈડ જે છે જો જે છે એની અંદર પેઇન થાય નેકમાં પેઇન થાય ઓર બેકમાં પેઇન થઈ શકે સો પેઇન જે છે એ રેડિયેટ થશે પેઇન ઇન્ટેન્સિટી ઇઝ અનઅફેક્ટેડ બાય ઇન્સ્પિરેશન એન્ડ એક્સપિરેશન પેઇન યુઝ્યુઅલી લાસ્ટ લેસ દેન 5 મિનિટ્સ but last 15 to 20 minutes. Pain જે છે અંજાઇના જે છે એનો મે બી 5 મિનિટ સુધી જે છે પ્રેઝન્ટ હોય બટ મે બી 15 to 20 મિનિટ સુધી બી પેઇન જે છે પ્રેઝન્ટ હોઈ શકે છે. પેઇન ઇઝ રિલીવ બાય નાઇટ્રોગ્લિસરીન ઓર રેસ્ટ પ્રોવાઈડ કરો તો પેઇન રિલીવ થાય ઇફ નાઇટ્રોગ્લિસરીન પ્રોવાઈડ કરશો તો પેઇન જે છે રિલીવ થઈ જશે. Dyspnea, difficulty in breathing હશે પેઇન ચેસ્ટ પેઇન જે છે એની સાથે સાથે પેલર ક્લાયન્ટ જે છે ઇફ તમે એને નોટિસ કરશો તો પેઇન જે છે એ પ્રેઝન્ટ હશે બ્રીથલેસનેસ જે છે ક્લાયન્ટ જે છે તમને દેખાશે પ્લસ પેલર જે છે દેખાશે સ્વેટિંગ સ્વેટ જે છે એ બધું બહુ હશે પાલ્પિટેશન્સ ટેકિકાર્ડિયા
dizziness and sicko, heart hypertension, digestive disturbances જશે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. કેરેક્ટરિસ્ટિક્સ ઓફ પેઇન અંજાઇના જે છે એમાં પેઇન જે છે એની કઈ કઈ કેરેક્ટરિસ્ટિક્સ હોય છે. સો કેન ડેવલપ સ્લોલી ઓર ક્વિકલી, usually described as mild to moderate pain. Substernal crushing, squeezing pain may radiate to shoulders, arms, jaw, neck, and back. Usually lasts less than 5 minutes. However, can last up to 15 to 20 minutes and relieved by nitroglycerin or rest. Diagnostic studies કે perform કરવામાં આવે છે એમાં electrocardiography. Readings are normal during rest with ST depression or T wave inversion during an episode of pain. જે readings હશે during rest જે છે normal હશે with ST depression જશે present હશે એટલે કે ST segment જશે S and T જશે T just finish થાય છે and S હોય છે બંને વચ્ચેનું જે distance જે છે એને ST segment count કરવામાં આવે. Now ST segment જે છે એનું depression જોવા મળશે and T wave જે છે એનું inversion may be present હોય during episode of pain. In stress testing, chest pain or changes in ECG or vital signs during testing may indicate ischemia. જો સ્ટ્રેસ ટેસ્ટિંગ જે છે પરફોર્મ કરવામાં આવે, ચેસ્ટ પેઇન પ્રેઝન્ટ હશે ઓર ઇસીજીમાં ચેન્જીસ જોવા મળશે, વાઇટલ સાઇન્સ જે છે ચેન્જ થશે જ્યારે બી ટેસ્ટ જે છે પરફોર્મ કરતા હોઈએ ત્યારે. ટ્રોપોનિન એન્ડ કાર્ડિયાક એન્ઝાઇમ લેવલ્સ ફાઇન્ડિંગ્સ આર નોર્મલ ઇન એન્જાઇના. જે કાર્ડિયાક માર્કર્સ છે એની જે છે એ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે તો એ વખતે ઇફ અંજાઇનાવાળા ક્લાયન્ટ્સ હશે એમાં કાર્ડિયાક માર્કર્સ છે એ નોર્મલ હશે. Cardiac catheterization provides a definitive diagnosis by providing information about the patency of coronary arteries. If particular specific diagnosis છે find out કરવો હોય regarding coronary arteries તો cardiac catheterization જે છે perform કરવામાં આવે which provides information about patency of coronary arteries. It means કે coronary arteries છે proper functioning કરી રહી છે કે નહીં એ ચેક કરવું હોય તો cardiac catheterization perform કરવામાં આવે. Following the acute episode of angina, assist client to identify angina precipitating event. એટલે કે angina જે છે એનો acute episode હશે then after શું કરવાનું? So after the acute episode, client જે છે એમને assistance provide કરો to identifying angina precipitating event. કે કયા reason થી જે છે angina જે છે એટલે chest pain start થવું છે. Instruct the client to stop activity and rest if chest pain occurs and to sit down and take nitroglycerin as prescribed. Client is usually instructed to call emergency medical services if the nitroglycerin does not relieve the pain, and many PHCPs recommend that the client also chew an aspirin. ક્લાયન્ટ જે છે એમની ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવામાં આવે કે એક્ટિવિટીઝ જે છે એને સ્ટોપ કરી દે એન્ડ રેસ્ટ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે ઇફ ચેસ્ટ પેઇન જે છે એ પ્રેઝન્ટ હોય તો એટલે જ્યારે બી ચેસ્ટ પેઇન થાય ત્યારે એન્ડ instruct to sit down and take nitroglycerin as prescribed. Client જે છે usually emergency medical services જે છે એમને કોલ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવામાં આવે ક્લાયન્ટ જે છે એમને એન્ડ ઇફ નાઇટ્રોગ્લિસરીન જે છે એનાથી પેઇન રિલીવ ના થાય તો કેટલાક PHCP જે છે એસ્પિરિનને રેકમેન્ડ કરે છે. Medications, antiplatelet therapy may be prescribed to inhibit platelet aggregation and reduce the risk of developing an acute myocardial infarction. એન્ટીપ્લેટલેટ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે કે જે પ્લેટલેટ જે છે એનું એગ્રીગેશન થાય છે એટલે કે પ્લેટલેટ જે છે બધા કલેક્ટ થઈ ગયા હોય છે એના લીધે બ્લોકેજ ના થાય એટલા માટે પ્લેટલેટ એગ્રીગેશન જે છે એને ઇન્હિબિટ કરવા માટે એન્ટીપ્લેટલેટ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે which reduces the risk of developing myocardial infarction. Next is myocardial infarction. MI જેને આપણે શોર્ટમાં કહીએ છીએ. MI occurs when myocardial tissue is abruptly and or severely deprived of oxygen because of obstruction or plaque formation or narrowing down of arteries. જે myocardial tissues જે છે એમાં abruptly oxygen જે છે stop થઈ જાય or severely deprived of oxygen હોય muscles. It means કે
લોંગ ટાઈમથી જે છે ઓક્સિજન સપ્લાય જે છે ધીમે ધીમે ડિક્રીઝ થતો જાય છે એવા ટિશ્યુઝ જે છે એમાં માયોકાર્ડિયલ ઇન્ફ્રેક્શન થશે. Ischemia can lead to necrosis of myocardial tissue if blood flow is not restored. So blood flow જે છે એ રિસ્ટોર નહીં થાય તો ધીમે ધીમે જે છે લેક ઓફ બ્લડ સપ્લાયના લીધે નેક્રોસિસ સ્ટાર્ટ થઈ જશે. Myocardial tissues જે છે ડેડ થવાના સ્ટાર્ટ થઈ જશે. Infraction does not occur instantly but evolves over several hours. Instantly જે છે myocardial infraction ના થાય because it takes time કે બ્લડ સપ્લાય જે છે ડિપ્રાઈવ થાય then after બ્લડ સપ્લાય જે છે એની ડેફિશિયન્સી લેક ઓફ બ્લડ સપ્લાય જે છે ઓછું સપ્લાયના લીધે ઇશ્કેમિયા સ્ટાર્ટ થાય then after નેક્રોસિસ સ્ટાર્ટ થાય. સો એટલા માટે જે ઇન્ફ્રાક્શન જે છે ઇન્સ્ટન્ટલી નથી થતું એના માટે થોડા અવર્સ જે છે લાગે. Obvious physical changes do not occur in the heart until 6 hours after the infraction when the infracted area appears blue and swollen. જે ઓબ્વિયસ ફિઝિકલ ચેન્જીસ જે છે એ બી હાર્ટ જે છે એમાં નહીં થાય જ્યાં 6 અવર્સ સુધી કે આફ્ટર ઇન્ફ્રેક્શન 6 અવર્સ સુધી હાર્ટની અંદર કોઈ ચેન્જીસ જોવા નહીં મળે એટલે ફિઝિકલ ચેન્જીસ નહીં પ્રેઝન્ટ હોય. બટ આફ્ટર 6 અવર્સ જે ઇન્ફ્રેક્ટેડ એરિયા જે છે કે જ્યાં બ્લડ સપ્લાય જે છે એ ડિક્રીઝ થઈ ગયો છે ઇશ્કેમિયા પ્રેઝન્ટ છે એવો જે એરિયા જે છે એ બ્લુ જે છે અપેર થશે પ્લસ સ્વેલિંગ જે છે ત્યાં પ્રેઝન્ટ હશે. After 48 hours, the infarct turns gray with yellow streaks developing as neutrophils invade the tissue. After 48 hours, જે myocardial tissues જે છે એમાં ઇન્ફ્રેક્શન થયું છે જે પેલા બ્લુ એન્ડ સ્વેલિંગ હતું ત્યાં જે છે ગ્રે ની અંદર ટર્ન થઈ જશે વિથ યલો સ્ટ્રીક્સ યલો કલરની જે છે એ સ્ટ્રીક્સ હશે. Developing as neutrophil invade the tissues જે છે એમાં neutrophil જે છે એનું ઇન્વેશન થશે and because of that yellow color streaks જે છે ફોર્મ થશે. By 8 to 10 days after infraction granulation tissue forms. 8 to 10 days ની અંદર જે ન્યુટ્રોફિલ્સ જે છે પ્લેટલેટ્સ છે એટલે જેટલા બી ટિશ્યુઝ જે છે એમાં ગ્રેન્યુલેશન ટિશ્યુ ફોર્મ થશે. Over 2 to 3 months the necrotic area develops into a scar. Scar tissue permanently changes the size and shape of ventricle. And then after over the 2 to 3 months જે નેક્રોટિક એરિયા જે છે કે જ્યાં નેક્રોસિસ થયું હતું તો ત્યાં સ્કાર ટિશ્યુઝ જે છે ડેવલપ થશે. સ્કાર ટિશ્યુઝ જે છે એની અંદર પરમનન્ટલી એ જે છે પરમનન્ટલી ચેન્જીસ જે છે કોઝ કરશે. સો બીકોઝ ઓફ સ્કાર ટિશ્યુ જે વેન્ટ્રિકલ જે છે એની સાઇઝ ચેન્જ થઈ જશે એનું શેપ જે છે ચેન્જ થઈ જશે. Location of myocardial infarction, obstruction of the LAD artery એટલે કે left ear લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગ આર્ટરી હતી જે એલએડી લેફ્ટ સાઇડ જે છે મેઇન આર્ટરી લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગ આર્ટરી results in anterior wall or septal myocardial infarction or both. Obstruction of left side ની જે આર્ટરી જે છે લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગ આર્ટરી એમાં ઓબ્સ્ટ્રક્શન થશે. સો બીકોઝ ઓફ ધેટ જે બી એરિયામાં જે બ્લડ સપ્લાય પ્રોવાઈડ કરી દીધી જે એન્ટિરિયર વોલ જે છે પ્લસ જે સેપ્ટમ જે છે એને બ્લડ સપ્લાય પ્રોવાઈડ કરી દીધી લેફ્ટ એટ્રિયલ ડિસેન્ડિંગ જે આર્ટરી જે છે એના લીધે જે બ્લડ સપ્લાય જે છે એ ઓછો થઈ જશે બીકોઝ ઓફ લેક ઓફ બ્લડ સપ્લાય. જે એન્ટિરિયર વોલ જે છે ઓર સેપ્ટલ માયોકાર્ડિયલ ઇન્ફ્રેક્શન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય મે બી બોથ પ્રેઝન્ટ હોય. ઓબ્સ્ટ્રક્શન ઓફ સર્કમફ્લેક્સ આર્ટરી results in posterior wall myocardial infarction or lateral wall myocardial infarction. And if जो circumflex arteries છે if any in the obstruction હોય or blockage હોય તો એના લીધે જે posterior wall જે છે એમાં myocardial infarction હશે or lateral wall માં myocardial infarction હશે. Any obstruction of right coronary artery results in the inferior wall myocardial infarction. જે રાઈટ સાઈડની કોરોનરી આર્ટરી હશે if એમાં બ્લોકેજ હશે તો ઇન્ફિરિયર વોલ જે છે એમાં myocardial infarction જે છે પ્રેઝન્ટ હશે. સો લોકેશન ઓફ એમઆઈ જે છે કઈ રીતે આઈડેન્ટિફાઈ થાય જે myocardial tissues જે છે એમાં બ્લડ સપ્લાય જે છે જે આર્ટરી જે છે પ્રોવાઈડ કરતી હોય છે કોરોનરી આર્ટરી ઇફ એમાં બ્લોકેજ હશે તો એ એરિયા જે છે એમાં બ્લડ સપ્લાય નહીં મળે એ એરિયા જે છે એમાં myocardial infarction જોવા મળે. ઇફ ઓબ્સ્ટ્રક્શન ઓફ એલએડી આર્ટરી
લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગ આર્ટરી જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન હશે તો એને જે એન્ટિરિયર વોલ જે છે એન્ટિરિયર વોલ એન્ડ સેપ્ટમ જે સેપ્ટલ વોલ જે છે ત્યાં જે છે બ્લડ સપ્લાય નહીં મળે સો ત્યાં જે છે માયોકાર્ડિયલ ઇન્ફેક્શન જે છે એ ફોર્મ થશે એન્ડ ઇફ સર્કમફ્લેક્સ આર્ટરી જે છે એમાં ઓબ્સ્ટ્રક્શન હશે સો એને જે પોસ્ટિરિયર વોલ જે છે માયોકાર્ડિયલ ઇન્ફેક્શનની અંદર પોસ્ટિરિયર વોલ ઓર લેટરલ વોલ જે છે એફેક્ટેડ થશે and if obstruction of right coronary artery is present, so it affects in inferior wall myocardial infarction જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Risk factors of myocardial infarction કયા રીઝનથી જે છે myocardial infarction થશે સો risk factors જે છે ઇન્ક્લુડ કરશે એની અંદર કયા ઇન્ક્લુડ થશે તો એવા risk factors ઓર એવા disease conditions કે જે બ્લડ સપ્લાય જે છે એને બ્લોક કરશે ઓર એને ઓબ્સ્ટ્રક્ટ કરે છે. First is atherosclerosis, plaque formation જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, coronary artery disease, narrowing of coronary artery or obstruction of coronary artery, elevated cholesterol level which leads to lipid plaque formation. So elevated cholesterol level is also risk factor. Smoking, because of smoking જે છે arteries જે છે એનું narrowing down થશે. Hypertension, obesity, physical inactivity, ક્લાયન્ટ જે છે એ જો કોઈ એક્ટિવિટીઝ પરફોર્મ નહીં કરતું હોય ઇનએક્ટિવ હશે ફિઝિકલી તો એવા ક્લાયન્ટ્સની અંદર જે છે એ માયોકાર્ડિયલ ઇન્ફેક્શન રિસ્ક ઇન્ક્રીઝ થઈ જાય છે. ઇમ્પેર ગ્લુકોઝ ટોલરન્સ એન્ડ સ્ટ્રેસ ઇઝ ઓલ્સો one of the risk factor for myocardial infarction. ડાયગ્નોસ્ટિક સ્ટડીઝ કઈ ડાયગ્નોસ્ટિક સ્ટડીઝ પરફોર્મ કરવામાં આવે માયોકાર્ડિયલ ઇન્ફ્રેક્શન છે સો આપણે કાર્ડિયાક માર્કર્સ છે એ ચેક કરશું. Troponin level rises within 3 hours and remains elevated for up to 7 to 10 days. જે troponin level જે છે ઇન્ક્રીઝ થઈ જશે 3 hours સુધી and 7 to 10 days સુધી જે છે elevated હશે. Total creatinine kinase level rises within 6 hours after the onset of chest pain and peaks within 18 hours after damage and death of cardiac tissue. Cardiac tissue જે છે એને ડેમેજ થાય એન્ડ જે ડેથ થાય તો એના પછી જશે 18 અવર્સ જે છે એનો પીક ટાઈમ હશે કે જ્યારે જે ક્રિએટિનિન કાઇનેસ લેવલ જે છે ઇન્ક્રીઝ થઈ ગયું હશે. CKMB isoenzyme peak elevation occurs 18 hours after the onset of chest pain and returns to normal 48 to 72 hours later. Myoglobin જે મસલ્સ જે છે એમાં જે પ્રોટીન જે છે પ્રોડ્યુસ થાય છે myoglobin એનું લેવલ ચેક કરવામાં આવે. લેવલ rises within 2 hours after cell death and with a rapid decline in level after 7 hours. White blood cell WBC count, an elevated WBC count appears on the second day following the myocardial infarction and lasts up to 1 week. Next is electrocardiogram. ECG જે છે perform કરવામાં આવે. ECG shows either ST elevation MI જેને STE-MI કહેવાય. ST elevation MI. ECG જે છે એમાં જે છે એ કયા ઇન્ડિકેશન્સ હશે તો ST સેગમેન્ટ જે છે એ એલિવેટ થશે. ST સેગમેન્ટ જે છે પહેલા અત્યાર સુધીની કન્ડિશન્સમાં ડાઉન જતા હતા નાઉ એ જે છે એલિવેટ થશે સો ST સેગમેન્ટનું એલિવેશન જોવા મળશે. Then after T wave inversion or NSTE-MI જે છે પ્રેઝન્ટ હોઈ શકે છે. An abnormal Q wave may also present. Hours to days after the MI, ST and T wave changes will return to normal, but Q wave changes usually remain permanently. જ્યારે hours જે છે એ કમ્પ્લીટ થઈ ગયા Ds જે છે એના પછી જો MI જે છે એની કન્ડિશન ચેક કરવામાં આવે ST સેગમેન્ટ જે છે and T wave જે છે એના નોર્મલ પ્લેસ પર રિટર્ન થશે બટ Q wave જે છે એના ચેન્જીસ યુઝ્યુઅલી પરમનન્ટ હશે. કાર્ડિયાક કેથેટરાઇઝેશન may be done emergently to determine the extent and location of obstructions of coronary arteries. This allows for use of PTCA and restoration of blood flow to the myocardium. Cardiac catheterization perform કરવામાં આવે. If obstruction જે છે એનું લોકેશન ચેક કરવું હોય અને કેટલા એક્સટેન્ટ સુધી જે છે એ ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરેલું છે ઇફ એ ચેક કરવું હોય તો કાર્ડિયાક કેથેટરાઇઝેશન પરફોર્મ કરવામાં આવે એન્ડ PTCA જે છે એનો યુઝ કરીને જે બ્લડ ફ્લો જે છે એને રિસ્ટોર કરવામાં આવે.
ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ફોલોઈંગ ધ એક્યુટ સ્ટેજ જે છે માયોકાર્ડિયલ ઇન્ફ્રેક્શન જે છે એના પછી કયા કયા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે એક્સરસાઇઝ ટોલરન્સ ટેસ્ટ ઓર સ્ટ્રેસ ટેસ્ટ ટુ અસેસ ફોર ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફિક ચેન્જીસ અને ischemia and to evaluate for medical therapy or identify clients who may need invasive therapy. After acute stage, client જે છે એમાં diagnostic stage જે છે એમાં exercise tolerance test or stress test perform કરવામાં આવે એના પરથી ચેક કરી શકો કે ECG changes છે કે નહીં ischemia present છે કે નહીં और evaluation કરવું હોય medication therapy જે છે એનું તો એના માટે ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવે થેલિયમ સ્કેન ટુ અસેસ ફોર ischemia or necrotic muscle tissue multigated cardiac blood pool imaging scan may be used to evaluate left ventricular function જે મલ્ટીગેટેડ કાર્ડિયાક બ્લડ પૂલ ઇમેજિંગ જે છે એના પરથી આઈડેન્ટિફાઈ કરી શકો કે જે લેફ્ટ વેન્ટ્રિકલ જે છે એ પ્રોપરલી ફંક્શન કરી રહ્યું છે કે નહીં ઇફ નોટ ડન અર્જન્ટલી કાર્ડિયાક કેથેટરાઇઝેશન ટુ ડિટરમાઇન ધ કોરોનરી આર્ટરી obstructions will be done after client is stabilized. જ્યારે ઇમરજન્સી કન્ડિશનની અંદર ઇફ કાર્ડિયાક કેથેટરાઇઝેશન પરફોર્મ ના કર્યું હોય તો આફ્ટર એક્યુટ સ્ટેજ ફોલોઈંગ ધ એક્યુટ સ્ટેજ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ જે છે એમાં કાર્ડિયાક કેથેટરાઇઝેશન જે છે એ પરફોર્મ કરવામાં આવે એના બેઝ પરથી ચેક કરવામાં આવે કે ઓબ્સ્ટ્રક્શન કેટલું છે એન્ડ કાર્ડિયાક કન્ડિશન જે છે એ સ્ટેબિલાઇઝ થઈ જાય ક્લાયન્ટ જે છે સ્ટેબિલાઇઝ થઈ જાય દેન આફ્ટર જે છે કેથેટરાઇઝેશન જે છે પરફોર્મ કરવામાં આવશે ઓકે અહીંયા જે છે સ્ટોપ રાખીએ ટેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું એની ડાઉટ એની ક્વેશ્ચન ઇફ કોઈ ડાઉટ કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈઝ કેન લીવ નાઉ થેન્ક યુ Thank you, ma'am. થેન્ક યુ